ગીરની કૂદમાં વન વિભાગની અનોખા પ્રકૃતિ શિબિર અનોખી। આ દ્રશ્ય છે ગીરના ચીખલકુબા ગામે આવેલી કેમ્પસાઇટના। અહીં છેલ્લા 1.5 દાયકાથી શાળા કોલેજના વિદ્યાર્થીઓને પ્રકૃતિને સમજવાની તક પૂરી પાડવામાં આવે છે। 3 દિવસની આ શિબિરમાં અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના 45 વિદ્યાર્થીઓને અવસર મળે છે। અહીંયા પ્રકૃતિને લગતી ઘણી વસ્તુઓ મેં જોઈ, નિહાળી, સાંભળી, વોચ ટાવરમાંથી જોયું અને ઘણી બધી મજા આવી। આ પ્રકૃતિ શિક્ષણ શિબિરનો હેતુ એ પ્રકૃતિની અંદર જે કંઈ સજીવો છે, જે કંઈ વનસ્પતિ છે, એનું શું મહત્ત્વ છે અને એ ન હોય તો શું, આ મુખ્ય અમારો હેતુ છે સમજાવવાનો બાળકોને। વિદ્યાર્થી વન વિભાગે ચાલુ વર્ષે 8થી વધુ શિબિર યોજી છે, જેનો લાભ 350થી વધુ વિદ્યાર્થીઓ લઈ ચૂક્યા છે। આયોજકોના મતે આ પ્રકારની શિબિરથી વિદ્યાર્થીઓ જીવસૃષ્ટિનું મહત્વ સમજે છે। એસીએફ, વન વિભાગ, ધારી વન વિભાગના ઉમદા પ્રયાસો થકી નવી પેઢી દુર્લભ વૃક્ષો, પક્ષીઓ, વન્યજીવ સાથે વિદ્યાર્થીનો સંબંધ કેળવશે અને પરિણામે પર્યાવરણ સાથેનો તેનો સંબંધ વધુ ગાઢ બનશે।